રા છે ગામનો કૂવો, જૂનો કૂવો છે. અત્યારે તો ફિલહાલ શેત શેત પાણી હોય એવું લાગે, દેખાતું નથી હજુ. ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરી નાખજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. હાલો વધી આગળ. અને આ છે આપણી સ્કૂલ, તમને એક ફેર બતાવી દીધી. હવે સ્કૂલમાં 25% વેકેશન પડી ગયું ને, હવે તૈયારી છે અડધી સ્કૂલમાં. હાર્દિકભાઈ, તમારી સ્કૂલમાં વેકેશન પડી ગયું? વેકેશન પડી ગયું, કાલે છેલ્લું પેપર હતું. કાલે છેલ્લું પેપર દઈને આપણે આવી ગયા છીએ. હાર્દિકભાઈ આપણા આવી ગયા છીએ છેલ્લું પેપર દઈને. આ છે આપણી સ્કૂલ. 3 રૂમ માલિકોર છે અને 2 સામે છે. અને આ છે આવું ગ્રાઉન્ડ આપણી કાલિકાનગર સ્કૂલનું. તો હાલો વધી આગળ મિત્રો. આ છે ગેટ, આખો કમ્પ્લીટ થઈ ગયો. એક ફેર તમને આપણે બ્લોગમાં બતાવી દીધું હતું. ના છે પીપળો, તમને બતાવી સરખી જોઈ લીધો આવો છે કે. તો ફાઇનલ મિત્રો, આ છે ગેટ, તમે જોઈ શકો છો આવી રીતે કંઈક પથ્થરનો આખો બનાવેલો છે. અને હવે તમને બતાવી આપણા ગામનો ચબૂતરો. તો મિત્રો ફાઇનલી આ છે આપણા ગામનો ચબૂતરો, તમને ઉપર ચડીને દેખાડી કેવી રીતના છે બધી. અને સામે છે તળાવ, આખા ગામનું વ્યૂ પણ દેખાડી તમને ચબૂતરા માથેથી. તો આજે કંઈક આવું આપણું વિલેજ દેખાય છે. આ તો પેલા નીચલો ભાગ છે, ઉપરથી તમને આખું વિલેજ બતાવી. આમ ખાસ ગોડાઉન છે, સમેરી બધી તરાવ છે, અંબાડી વિસ્તાર છે. તો ફાઇનલ મિત્રો, આ ભાઈ જાય છે, આપણો સબસ્ક્રાઈબર છે. તો ફાઇનલ મિત્રો, ચબૂતરા ઉપરથી આપણું ગામ આવું લાગે છે, તમે જોઈ શકો છો. આગળ આગળનો સીન આવે છે, પાછળનો ન થતો કેમ કે હજુ ઊંચાઈમાં નથી ભાઈ. પાછળ બધી વીડી છે, આલકોલ વાડી વિસ્તાર આવું છે ભાઈ આપણું કાલિકાનગર. ચબૂતરો આપણા હાર્દિકભાઈ લાઈક કરવાનું ભૂલતા નહીં, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખજો આપણા કોમેડી વિડીયો જોવા માટે. સામે ફોન ચકી છે, તમે જોઈ શકો છો. તો હાલો જઈએ ગામમાં અને તમને બતાવીએ બીજું લોકેશન આપણા વિલેજનું. ફાઇનલ મિત્રો, આ છે આપણા ગામની પીચ, તમે જોઈ શકો છો. સામે રિયુ ગ્રાઉન્ડ, અડધું વોલીબોલ રમવાનું પણ છે. અત્યારે તો ફિલહાલ નથી બાંધેલી યારી. આ છે પીચ અને સામે છે હનુમાનજીની તેરી, અને દર્શન કરાવી. ચબૂતરા પડખે છે, આપણે તમને કાલ બતાવ્યું. આ છે બીજો દિવસ છે પીચ, અને એના પાછળ તરાવ છે. હાલો તમને બતાવી હનુમાનની દેરી. ફાઇનલ મિત્રો, આ છે હનુમાનની દેરી અને પડખે છે સીતરામાની દેરી. આ છે સીતરામાની દેરી અને આ છે હનુમાનની દેરી, તમને કરાવી દેશો. તો ફાઇનલ મિત્રો, આ છે હનુમાનની દેરી, અંદર હનુમાન બાબા બેઠા છે, તમે જોઈ શકો છો આવી રીતે છે દેરી. તો મિત્રો અહીંથી અમને ફાઇનલી તરાવ પણ દેખાય છે. સામે રીતે તરાવ છે અને પાછળ ધારું આવી જાય છે. હાલો બ્લોક તરફ વધીએ આગળ. આપણે ફાઇનલી આ છે અમારા ગામનું મંદિર પથ્થરનું, હજી તો બને છે, આખું રેડી નથી થયું. તમને અંદરથી વ્યૂ બતાવી આખું આવી રીતે બને છે કંઈક. રામ મંદિર ભાઈ ગામ પથ્થરનું બને છે આખું. તો મિત્રો ફાઇનલી આવી રીતે કંઈક બને છે આપણા ગામનું રામ મંદિર. આટલું કમ્પ્લીટ થયું છે, અંદરથી તમને બતાવી આખું મંદિર. આવું છે કંઈક ભાઈ અંદરથી આખું મંદિર, હજી તો બને છે પ્રોપર, હજી આખું તૈયાર નથી થયું. હાર્દિકભાઈ આપણા જોરદાર ભાઈ કળા કરેલી છે.
મિત્રો ફાઇનલી આ છે ગામનું બીજું હનુમાનજીનું મંદિર, છેલ્લે તમને બતાવી પછી પેલા બતાવી હનુમાનજીનું મંદિર. તો અહીંયા પણ બેઠા છે ફાઇનલી હનુમાનજી, તમે જોઈ શકો છો. સામે છે કૂવો, ગામનો જૂનો કૂવો તમને બતાવી દઈ, અને અહીંયા પણ આપણું ગામ પણ એન્ડ થાય છે. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો આ છે ગામનો કૂવો, જૂનો કૂવો છે. અત્યારે તો ફિલહાલ શેત શેત પાણી હોય એવું લાગે, દેખાતું નથી હજુ. ઉપર લીમડાનો કચરો પડ્યો છે પાણીમાં, એટલે કંઈ દેખાતું નથી, લગભગ તો છે જ નહીં. તો આ છે તે કૂવો, અને અહીંયા થાય છે આપણા ગામનું એન્ડિંગ. એક રસ્તો આમ જાય છે, આ રસ્તો આગળ થોડોક વાડી વિસ્તાર છે, પછી ડાયરેક્ટ જંગલ ચાલુ થઈ જાય છે. આ રસ્તામાં પણ એવું જ છે, આગળ થોડોક વાડી વિસ્તાર છે, પછી પાછળ જંગલ ચાલુ થઈ જાય છે. અહીંથી આપણા ગામનું થાય છે એન્ડિંગ, તમે જોઈ શકો છો. અને આથી જંગલ ચાલુ થાય છે. તો આપણા બ્લોગમાં મજા આવી તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો આ બ્લોગ આપણે કરી છે એન્ડ, જો આપણા ગામના બ્લોગમાં મજા આવી તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામ આઈડીની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તેને પણ ફોલો કરી નાખજો. તો મળીએ તમને જલ્દી બીજા બ્લોગમાં, અને હા લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.